હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું 1 કપ વધેલા ભાતમાંથી એકદમ ટેસ્ટી અને યુનિક રેસીપી. ફ્રેન્ડ્સ, અહીંયા તમે લુક જોઈ શકો છો. આ વાનગી મેં માત્ર અડધી ચમચી તેલ અને ભરપૂર વેજીટેબલ સાથે તૈયાર કરેલી છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવીએ વધેલા ભાતની હેલ્ધી અને સુપર ટેસ્ટી વાનગી. તો વધેલા ભાતની સ્વાદિષ્ટ રેસીપી બનાવવા માટે અહીંયા મારી પાસે 1 કપ ભાત છે. ફ્રેન્ડ્સ, અત્યારની સ્માર્ટ ગૃહિણી કરકસર કરીને જ રસોઈ બનાવતા હોય છે, પણ ઘણી વખત થોડા ઘણા ભાત વધી જતા હોય છે, તો એને ફેંકી દેવાને બદલે આપણે અવનવી વાનગીઓ બનાવી લેતા હોઈએ છીએ. ઘણી વખત તમે મુઠિયા બનાવતા હશો, રસિયા મુઠિયા બનાવતા હશો કે થેપલા બનાવતા હશો, પણ આજે આપણે આ ભાતની એક નવી રેસીપી બનાવવાની છે. તો વધેલા ભાતને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને ભાતને થોડા ક્રશ કરી લેશું, જેથી આપણે આગળની સામગ્રી ઉમેરવામાં સરળતા રહે. અહીંયા મેં ભાત થોડા ક્રશ કરી લીધા છે. આ જેવી રીતે લોટ બાંધીએ ને એના ફોર્મમાં આવી ગયા છે. ફ્રેન્ડ્સ, મેં આ જીરું ઉમેરીને ભાત બનાવેલા, એટલે કોઈ જીરું પણ તમને દેખાઈ રહ્યું હશે. હવે પીસેલા ભાત છે ને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે મિક્સિંગ બાઉલ સાઈડ પર રાખી દેશું અને એક નાના મિક્સર જારમાં 4 ચમચી જેટલા જાડા પૌવા લીધા છે. પૌવા મિક્સર જારમાં પીસી લેશું. તો અહીંયા પૌવા પણ પીસી લીધા છે. પૌવાનો ઉપયોગ કરતાં પહેલાં પૌવાને કપડાથી સારી રીતે લૂછી અને પછી પીસવાના. ડાયરેક્ટ જ પૌવાને પીસી નથી લેવાના. હવે પીસેલા પૌવાનો ભૂકો છે 2 ચમચી જેટલો સાઈડ પર રાખી દેશું અને બાકીનો આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું. હવે થોડા વેજીટેબલ ઉમેરીએ. વેજીટેબલ તમારી પાસે હાજર હોય ને એ ઉમેરી શકો છો. તો 2 ચમચી અધકચરા સ્વીટ કોર્ન છે. 2 ચમચી જેટલા લીલા વટાણા પણ ક્રશ કરી લીધેલા છે, એ ઉમેરી દેશું. 2 ચમચી જેટલા કેપ્સિકમના ટુકડા, 2 ચમચી બારીક સમારેલી ડુંગળી, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી મરી પાવડર, 2 ચમચી સફેદ તલ અને 3 ચમચી જેટલો શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરશું. શેકેલા સિંગદાણાના ભૂકાનો બહુ સરસ ટેસ્ટ આવે છે. ફ્રેન્ડ્સ, હોય તો ખાસ ઉમેરવાના. 2 ચમચી જેટલી બારીક સમારેલી કોથમરી ઉમેરશું અને 1 મોટી ચમચી લીંબુનો રસ ઉમેરશું. હવે રૂટીન મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, ચપટી જેટલી હિંગ અને 1 ચમચી ખાંડ ઉમેરશું. બધી જ સામગ્રી હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. એક વખત મિશ્રણ હાથમાં લઈ અને બોલ બનાવી લેવાનો. તો અહીંયા તમે જુઓ કે આપણો બોલ બિલકુલ છૂટો નથી પડતો. આટલું બાઇન્ડિંગ હોવું ખાસ જરૂરી છે. તે છતાં પણ તમને એવું લાગે કે તૈયાર કરેલું મિશ્રણમાં બોલ નથી બનતો અને મિશ્રણ ભેગું નથી થતું, તો થોડો વધારે પૌવાનો પાવડર ઉમેરી શકો છો કે એની સાથે થોડો ચણાનો લોટ પણ તમે ઉમેરી શકો છો. હવે સહેજ તેલવાળો હાથ કરી અને તમે ઈચ્છો એવો શેપ આપી શકો છો. અત્યારે આપણે ટીકીનો શેપ આપશું. તો અહીંયા તમે જુઓ કે કેટલો મસ્ત બોલ ભેગો થઈ રહ્યો છે. 2 હાથ વચ્ચે પ્રેસ કરી અને આ રીતે ટીકીનો શેપ આપી દેવાનો. અને જે આપણે પૌવાનો પાવડર વધારીને રાખેલો છે ને એ પૌવાના પાવડરમાં થોડો કોટ કરી લેવાનો. આ રીતે ટીકી કરી અને એક પ્લેટમાં રાખી દેશું. હજી એક બીજી ટીકી પણ બનાવી અને તમને બતાવી દઉં. તો આ રીતે બાકીની બધી જ ટીકી આપણે તૈયાર કરી લેશું. અહીંયા તૈયાર કરેલા મિશ્રણમાંથી 13 નંગ જેટલી ટીકી તૈયાર થઈ છે અને તમે લુક જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત લાગે છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. હવે અહીંયા ગેસ પર એક તવો મૂકેલો છે. પહેલાં આપણે તવો તેલથી ગ્રીસ કરી લેશું. તમે ઈચ્છો તો આ ટીકીને સેલો ફ્રાય કે ડીપ ફ્રાય કરી શકો છો, પણ આજે એકદમ ઓછા તેલમાં આપણે આ ટીકી તૈયાર કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખાલી મેં તેલથી તવાને ગ્રીસ કરેલો છે. હવે જે આપણે તૈયાર કરેલી ટીકી છે ને એ એક એક કરી અને તવા ઉપર ગોઠવી દેશું. આ મિશ્રણમાં આપણે કોઈ પણ લોટનો ઉપયોગ કરેલો નથી, એટલે તમે આ રીતે ખાલી ઓછા તેલમાં બનાવશો ને તો પણ આ ટીકી એકદમ સ્વાદિષ્ટ જ બનશે. એકી સાથે તવામાં જેટલી આવે ને એટલી ટીકી આપણે ગોઠવી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું.
તો ફ્રેન્ડ્સ થોડા વધેલા ભાત હોય ને તો માત્ર 15 જ મિનિટમાં તમે આ વેરાયટી બનાવી અને સર્વ કરી શકો છો. તો અત્યારે બધી જ ટીકી આપણે તવા પર ગોઠવી દીધી છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. હવે ઉપરના ભાગમાં પણ આછું આછું તેલ લગાવી લેશું. વધારે તેલ લગાવવાની જરૂર નથી. થોડું તેલ લગાવશો ને એટલે ટીકી બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થશે. આને તમે વધેલા ભાતની કટલેટ પણ કહી શકો છો. હવે એક બાજુ ટીકી થોડી શેકાઈને એટલે હળવા હાથે પલટાવી લેશું. એક બાજુ થોડી ગોલ્ડન થાય ને એટલે બીજી બાજુ પણ પલટાવી લેશું. તો આ રીતે પલટાવતા બંને બાજુ ટીકી ગોલ્ડન બ્રાઉન કરી લેશું. 2 થી 3 મિનિટ પછી જોઈએ ને તો તૈયાર કરેલી ટીકી બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ કે બીજી બાજુ પણ આ ટીકી મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર થયેલી બધી જ ટીકી આપણે પ્લેટમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ આપણી બધી જ ટીકી સરસ શેકીને તૈયાર છે. તમે જોયું ને ફ્રેન્ડ્સ કે આમાં આપણે માત્ર અડધી ચમચીથી પણ ઓછા તેલનો ઉપયોગ કરેલો છે. એટલે આ ટીકી ટેસ્ટી તો છે પણ હેલ્થની દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉત્તમ છે. તો ફ્રેન્ડ્સ તમે વધેલા ભાતની કઈ રેસીપી બનાવો એ પણ મને કમેન્ટમાં જણાવજો. જો તમને મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આ તૈયાર થયેલી ટીકી આપણે ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલી છે. ગ્રીન ચટણીની રેસીપી તમને ઉપર આઈ બટન પર મળી જશે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.